રાજકોટ માર્કેટિંગ યાર્ડ એટલે રાજકોટ અને રાજકોટ જિલ્લાના ખેડૂતો માટે પોતાનો પાક વેચવા માટે મોટું માર્કેટિંગ યાર્ડ. અહીંયા ખેડૂતોને માંગ્યા મોટે ભાવ મળતો હોવાથી ખેડૂતો દૂર દૂરથી પણ અહીંયા પોતાનો પાક વેચવા માટે આવી રહ્યા છે. અત્યારે માર્કેટિંગ યાર્ડમાં મગફળી, કપાસ, ડુંગળી અને શાકભાજી સહિતની આવક મોટા પ્રમાણમાં થઈ રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડ અત્યારે મગફળી, ડુંગળી અને કપાસથી ઉભરાઈ ગયું છે. આ સાથે જ ઘઉંની આવક પણ મોટા પ્રમાણમાં થઈ રહી છે. રાજકોટ અને આસપાસના ગામોના ખેડૂતોને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે પૂરતો ભાવ મળતો હોવાથી અહીંયા તેઓ પોતાનો પાક લઈને અહીંયા વેચવા માટે આવી રહ્યા છે. ખેડૂતોને પૂરતા ભાવ મળી રહ્યા હોવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે જાણીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કયા પાકનો શું ભાવ બોલાયો હતો. કપાસની ભરપૂર આવક. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 4600 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરવામાં આવે તો ખેડૂતોને કપાસનો ભાવ 1400 થી 1519 રૂપિયા ભાવ મળ્યો હતો. કપાસની સાથે સાથે ડુંગળી અને ટુકડા ઘઉંની આવક પણ મોટા પ્રમાણમાં થઈ હતી. યાર્ડમાં મગફળીની રેલમ છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક પણ મોટા પ્રમાણમાં થઈ રહી છે. યાર્ડમાં મગફળીની આવક 5000 ક્વિન્ટલથી પણ વધુની થઈ છે. યાર્ડમાં ઝીણી મગફળીની આવક 2040 ક્વિન્ટલ થઈ છે, જ્યારે ઝીણી મગફળીનો ભાવ 1150 થી 1310 રૂપિયા બોલાયો હતો. જ્યારે જાડી મગફળીની આવક 3060 ક્વિન્ટલ થઈ છે. જાડી મગફળીનો ભાવ 1170 થી 1430 રૂપિયા બોલાયા હતા. સૂકી ડુંગળીની આવક મોટા પ્રમાણમાં થઈ છે. માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળી અને કપાસની સાથે સાથે સૂકી ડુંગળીની આવક મોટા પ્રમાણમાં થઈ રહી છે. સૂકી ડુંગળીની આવક આજે માર્કેટિંગ યાર્ડમાં 5000 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરીએ તો સૂકી ડુંગળીનો ભાવ 360 થી 731 રૂપિયા મણના બોલાયા હતા. સોયાબીનથી ભરપૂર માર્કેટિંગ યાર્ડ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે સોયાબીનની આવક પુષ્કળ પ્રમાણમાં થઈ રહી છે. સોયાબીનની આવક 2800 ક્વિન્ટલ થઈ છે. સોયાબીનનો ભાવ 954 થી 1025 રૂપિયા મણના બોલાયા હતા. ઘઉંની આવક મોટા પ્રમાણમાં થઈ રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2450 ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક માર્કેટિંગ યાર્ડમાં થઈ છે, જ્યારે ટુકડા ઘઉંના ભાવ 545 થી 635 રૂપિયા બોલાયા હતા. જ્યારે લોકવન ઘઉંની આવક 325 ક્વિન્ટલ થઈ છે, જ્યારે લોકવન ઘઉંનો ભાવ 528 થી 580 રૂપિયા બોલાયો હતો. રાજકોટ સબ માર્કેટિંગ યાર્ડમાં બટેટાની 2880 ક્વિન્ટલ, ડુંગળીની 5000 ક્વિન્ટલ અને ટમેટાની 1260 ક્વિન્ટલ આવક થઈ છે. બટેટાની અને ભાવ 170 થી 411, ડુંગળીના ભાવ 360 થી 731 અને ટમેટાના ભાવ 350 થી 750 રૂપિયા બોલાયા હતા.